હવે કઈક લાગી રહ્યું છે કે ચૂંટણી આવી રહી છે. જોરદાર પ્રચાર, તમામ ઉમેદવારોના દાવા કે જીતીશ તો હું જ, સાથે પ્રચાર પડઘમ પણ એટલા જોરદાર શરૂ કરી દીધા છે. એકબીજા પર વાર પ્રહાર, અને તમામ લોકો છે જે જનતા છે તેનામાં પણ હવે એવો માહોલ બની ગયો છે, કારણ કે તમામ લોકો પણ હવે ચૂંટણીની ચર્ચા કરવા માંડ્યા છે. આજે આપણે પણ યુવાઓ સાથે ચર્ચા કરવા માટે આવી પહોંચ્યા છે અક્ષર રિવર ક્રુઝ ખાતે, અને જાણીશું તમામ લોકોનો મત, તમામ યુવાઓનો મત, કે યુવાઓ શું કહી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. આજે યુવા વાઇબ્સમાં જાણીશું કે અક્ષર રિવર ક્રુઝમાં જે યુવાઓ છે તેમની શું વાઇબ્સ છે ચૂંટણીને લઈને. આવો જોઈએ. कैसा लगा? अच्छा लग रहा भैया, अच्छा लग. कहाँ से आए हो आप? दिल्ली से. दिल्ली कैसा लगा गुजरात हमारा? अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है. आपको क्या फील हुआ गुजरात आके? बहुत अच्छा. और क्रूज में? एक्सीलेंट, नाइस एक्सपीरियंस, बहुत अच्छा. दिल्ली के कंपैरिजन में गुजरात कैसा लगा? गुजरात इज ऑल्सो गुड बट दिल्ली इज ऑल्सो गुड. इलेक्शन आ रहा है, पता ही होगा. बिल्कुल पता है. क्या लगता है कौन बाजी मार जाएगा? मोदी जाएंगे. क्यों मोदी जी? बस डेवलपमेंट कराया उन्होंने. आपके दिल्ली में तो केजरीवाल की सरकार है. नहीं नहीं, दिल्ली में केजरीवाल की सरकार है वो बाई चांस है, लेकिन आएंगे मोदी जी. क्यों, ऐसा क्या है कि बाई चांस आपको क्यों ऐसा लग रहा है? बाई चांस इसलिए क्योंकि वहाँ पे केजरीवाल का वोट बैंक जो है ना डिफरेंट है. वोट बैंक वहाँ पे दिल्ली में बहुत फोकस नहीं है, और जो ओवरऑल कंट्री का वोट बैंक है वो अलग है. आपको क्या लगता है कौन बाजी मारेगा? ऑफ कोर्स मोदी जी. क्यों मोदी जी? इतना डेवलपमेंट है हर चीज में, स्पेशली इन रिलीजन आल्सो, तो ऑफ कोर्स मोदी जी आएंगे. तो फिर दिल्ली में केजरीवाल की सरकार है, तो अभी इस बार जो इलेक्शन है उसमें क्या होगा, क्या लगता है? मैं कुछ कह नहीं सकती, बट आई सपोर्ट मोदी जी. आपको क्या लगता है कि फीमेल ओरिएंटेड क्या करना चाहिए गवर्नमेंट को? ऐसी कौन सी प्रॉब्लम्स अभी भी है कि जिस पे ध्यान देना चाहिए? एक्चुअली मैंने ऐसा सुना है कि गुजरात इज़ मोर सेफर फॉर वुमेन ऑल्सो, तो ऐसे ही दिल्ली में भी अगर दिल्ली और सेफ हो जाएगा फॉर द वुमेन पर्सपेक्टिव अगर मोदी जी की सरकार आएगी तो. अभी केजरीवाल जी यहाँ पे भी आए थे, बता रहे थे कि दिल्ली में तो फ्री में दे रहे हैं, सब कुछ मिलता है क्या? जहाँ तक मेरे को पता है, यस, जो बस फैसिलिटीज़ एंड ट्रैवल अलाउंसेस फैसिलिटीज़ है फॉर द वुमेन वो फ्री ऑफ कॉस्ट है, एंड इलेक्ट्रिसिटी में भी बहुत कुछ कम है. बट मेरे को लगता है कि फ्री ऑफ कॉस्ट सर्विसेज से ज़्यादा आपको यूटिलाइजेशन करना चाहिए प्रोडक्टिविटी पे, प्रोडक्टिविटी इन टर्म्स ऑफ जॉब्स, इन टर्म्स ऑफ बिजनेस के लिए. और नो आइडिया, टॉक टू यू. मॉडल स्कूल बहुत बात करते हैं केजरीवाल जब भी यहाँ आते हैं. देखो मॉडल स्कूल उसने बनाए हैं केजरीवाल ने, उन्होंने बनाए हैं वहाँ पे स्कूल्स जो हैं, लेकिन आप खाली स्कूल्स पे और इन सब चीज़ों पे इलेक्शन नहीं लड़ सकते हैं. स्कूल करें ठीक है, अच्छी बात है, लेकिन डेवलपमेंट कहाँ पे? डेवलपमेंट वहाँ पे मोदी गवर्नमेंट के ब्याप पर ही हुआ है, चाहे रोड्स हों, चाहे इंफ्रा हो, चाहे कुछ भी हो. क्या थी छोटा मैं? अहमदाबाद यहाँ थी. हमारा चूंटनी आ रही है, ख्याल से इलेक्शन शू लागे छे, कौन बाजी मारशे? કેવું જોઈએ, કોણ મારશે? બોલો બોલો. સર્વાઈવલ ઓફ ધ ફિટનેસ્ટ. આવું નહીં ચાલે, ગોળ ગોળ જવાબ આપો છો. ઓનેસ્ટલી સ્પીકિંગ, પૂરો કોન્ફિડન્સ મોદી સરકાર ઉપર છે, ઓનેસ્ટલી કહું છું. શું લાગે છે, રાહુલ ગાંધી એવું કહે છે કે હું આવીશ તો મોંઘવારી ઘટાડી, એ કરી શકે છે? જો રાહુલ ગાંધી ભણેલા ગણેલા છે, એ હાર્વર્ડમાં ભણેલા છે, એની પાસે ઘણી સ્કિલ્સ છે, એ માણસ ટેલેન્ટેડ છે, બધું જ સરખું છે. તમને શું લાગે છે કે મહિલાઓને એવા કયા પ્રોબ્લેમ્સ છે કે જેના પર હજુ સરકારે ધ્યાન આપવું જોઈએ? એજ્યુકેશન કહી શકાય, વર્ક ફ્રીડમ કહી શકાય, દેન બસ ધીસ ટુ આઈ કેન સે કે હજી સરકારે થોડુંક ફોકસ કરવું જોઈએ. શું લાગે છે, ચૂંટણી આવી રહી છે નવસારીમાં, કેવો માહોલ? નવસારીમાં તો ભરપૂર, સી આર પાટીલ સાહેબ જીતશે અને બહુ જંગી મતથી જીતશે, દર વખતની જેમ લીડ. રાજકોટનો માહોલ તો શું કહો હવે? ગરમ છે, ફૂલ બરાબર ગરમ ને, ફૂલે ફૂલ. શું કે, ઠંડો પડશે? હા ચોક્કસ. રૂપાલા સાહેબ કઈ પાણી રેડો રેડો થશે કઈ? ક્યારે? ચૂંટણી પૂરી જાય એટલે બધું થઈ જશે, પાણીનું પાણી.
શું લાગે છે, સીઆર પાટીલ કહે છે કે 5 લાખથી વધુની લીડ સાથે જીતવાનું નક્કી છે? એ જીતશે 100%. નૈષધભાઈનું કેવું છે? એમનું નથી પ્રભુત્વ વધારે જોઈએ, પણ આપણે જે પહેલેથી જ ભાજપનું ગઢ કહેવાય નવસારી, એટલે એની અંદર કોઈ તકલીફ નહીં પડે. ભાજપ કોંગ્રેસમાં, એટલે ભાજપ જ આવશે 100%. શું લાગે છે તમને, રાજકોટમાં કોણ બાજી મારશે? ભાજપ. એટલે રૂપાલા આવી જશે એમ? 100%. તો ક્ષત્રિય તો એવું કહે છે કે અમે નહીં જીતવા દઈએ? ના ના, એવું કશું નહીં. વોટ બેંક છે ને એની પાસે. કઈ વોટ બેંક તમને એવું લાગે છે કે જે પરસોત્તમ રૂપાલાને જીતાડશે? પટેલ. પણ તો પટેલમાં બી તો બે ફાંટા પડશે ને, સામે પરેશ ધાનાણી છે, એટલે લેવા કડવા નહીં થઈ જાય? ના ના, એવો વાંધો નહીં. કારણ કે પરેશ ધાનાણીને તો ક્ષત્રિયો સપોર્ટ આપવાનું કહે છે. ના ના, એટલો બધો ફરક નહીં પડે રાજકોટની અંદર પણ, કે જે વિચારી રહ્યા છીએ પરસોત્તમ રૂપાલાભાઈને, આપણા સાહેબને જે તકલીફ પડવાની છે, એટલો બધો ફરક નહીં પડે ત્યાં. સી આર પાટીલ તો નવસારીથી સાંસદ છે જ, અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે, પણ નવસારીમાં તમને એવું શું લાગે છે કે જ્યાં સી આર પાટીલે ધ્યાન આપવું જોઈએ? એવું તો કંઈ છે ને, ટ્રાફિકની સમસ્યા વધુ છે. જો એ મહાનગરપાલિકા હવે ઘોષિત થઈ છે, નવસારી નગરપાલિકાની જગ્યાએ હવે મહાનગરપાલિકા ઘોષિત થઈ છે, તો તેમાં થોડુંક ડિમોલેશન થશે, તો થોડીક ટ્રાફિકની સમસ્યા ઓછી થશે. પણ તમને એવું લાગે છે કે નવસારીમાં વચ્ચે પણ એવી ઘણી બધી ઘટનાઓ બની છે કે રખડતા ઢોરના કારણે જે લોકો હેરાન થયા છે અકસ્માત ને બધું, તો રખડતા ઢોર બાબતે નવસારી પાલિકાએ પણ કંઈક કામ કરવું જોઈએ? ના, વચ્ચે નવસારી નગરપાલિકાએ કામ કર્યું હતું. એક મોટી જગ્યા હતી, તેમની અંદર બધા જે રખડતા હતા પશુ પક્ષીઓ, પશુઓ બધા એમને અંદર શિફ્ટ કરતા હતા રાતે રાતે ભેગા કરીને બધાને. લગભગ 600-700 ગાય કે બળદ કે જે હોય એમને ભેગા કર્યા હતા ત્યાં. કહાં છો આપ? બેસિકલી આઈ એમ ફ્રોમ ઉદયપુર, રાજસ્થાન. ઓકે, રાજસ્થાન સે હો, તો ક્યા ડિફરન્ટ લગતા હૈ રાજસ્થાન ઓર ગુજરાત મેં? કુછ ડિફરન્સ નહીં લગતા એક્ચુઅલી. યે જો સિટી વો કાફી સેફ સિટી હૈ, ક્લીન સિટી હૈ, કાફી અચ્છા એક્સપીરિયન્સ. અબ ઇલેક્શન આ રહા હૈ, પતા હૈ? પતા હૈ. રાજસ્થાન વાલે હર 5 સાલ મેં સરકાર ક્યું બદલ દેતે હૈ, યે મુજે પતા નહીં ચલા અભી તક. ઉનકે કામ નહીં હોતે ના ઇસ વજહ સે. તો ફિર 5 સાલ મેં બદલ દેને સે કામ હો જાતા હૈ? અબ વો લાઇક લોગો કી સોચ કે ઉપર હૈ, જીતના ડેવલપમેન્ટ હોતા હૈ વો ઉસ હિસાબ સે સરકાર ચુનતે હૈ. ક્યા ડેવલપમેન્ટ આપકે હિસાબ સે ક્યા હોના ચાહીએ? બેસિકલી મેં તો 2 સાલ સે બહાર હું, તો મુજે ઝ્યાદા આઈડિયા હૈ નહીં, બટ લોગ અપને હિસાબ સે ચુનતે હૈ ના, લાઇક અગર ઉનકા કામ હો રહા હૈ તો વો. અબ ફીમેલ હો એક, તો રાજસ્થાન કે હિસાબ સે ગુજરાત મેં કિતના સિક્યોર ફીલ કર રહી હો? બહોત બહોત ઝ્યાદા. તો રાજસ્થાન મેં સિક્યોર નહીં હૈ? નહીં, સિક્યોર હૈ. લાઇક બેસિકલી આઈ એમ ફ્રોમ ઉદયપુર, તો ઉદયપુર તો કાફી અચ્છા હૈ, કાફી સેફ હૈ, બટ કુછ જગહ પે એસા રહેતા હૈ લાઇક બાલ. ઉદયપુર તો લેક સિટી ના, વૈસે ભી બહોત બ્યુટીફુલ હૈ, તો વહાં લેક સિટી સે હો ઓર યહાં પે ક્રૂઝ મેં કામ કર રહે હો, કૈસા લગ રહા હૈ? બહોત અચ્છા, અચ્છા એક્સપીરિયન્સ હૈ મેરા. ક્યા લગતા હૈ ઇસ બાર કોન બાઝી માર જાયેગા? દેખતે હૈ કિસકા લગ કે. મોદી યા રાહુલ ગાંધી? નરેન્દ્ર મોદી. રાહુલ ગાંધી કો જાનતે હો? યા પસંદ હૈ? ઠીક હૈ, બટ મોદી. ક્યું મોદી? એસે હી બસ, લાઇક વો ઉન્હોને કાફી અચ્છે સે કામ કિયે ના, 370 હટવા દી, કશ્મીર કો અપને અંદર લે લિયા, રામ મંદિર બનવા દિયા, બહોત ડેવલપ કિયા, બહોત કુછ કામ કિયા હૈ, વો એક દેશ કો લેકે ચલતે હૈ, એક લીડર, લીડરશિપ અચ્છી ઉનકી, દેટ્સ વાય. કહાં સે હો બેઝિકલી? ઉત્તરાખંડ ચમોલી સે. આપ? આગ્રા સે. આગ્રા, તાજમહેલ? હા જી, તાજમહેલ. તો તાજમહેલ અચ્છા હૈ કે હમારા યે કાંકરિયા રિવર ફ્રન્ટ? નહીં, રિવર ફ્રન્ટ ભી અચ્છા હૈ, આગ્રા ભી અચ્છા હૈ. ક્યા લગતા હૈ આપ ઉત્તરાખંડ સે હો, ધામી સરકાર જોર સે ચલ રહી હૈ? હા સહી ચલ રહી હૈ અભી તો. અભી ઇલેક્શન આ રહા હૈ પતા હૈ? હા જી આ રહા હૈ. હા આ રહા હૈ. જાઓગે ના વોટ કરને? હા, વોટ કરને તો કહાં જા પાયેંગે હમ પર. આપ જાઓગે કે નહીં? હા જાયેંગે, તો વોટ કરને જાયેંગે. ક્યા લગતા હૈ કોણ બાઝી માર જાયેગા? બાઝી તો વહી મારેગા મોદી, ઓર કોન મારે. ક્યું મોદી? क्योंकि उसने देश के लिए बहुत कुछ किया है, बाकी तो हमें अच्छे नहीं लगे. हमारे उधर तो वही जो मोदी को ही सपोर्ट करते हैं बस, बाकी के लोग अच्छे नहीं लगते. नहीं, किसी ने कुछ किया ही नहीं तो कौन अच्छा लगेगा. राहुल गांधी तो इतना अच्छा दिखता है, गोरा चट्टा. वो दिखने में तो हर कोई लगता है गोरा चट्टा, उसमें ऐसा कुछ नहीं. गोरा चट्टा भी तो ये भी है. तो नहीं पसंद राहुल गांधी? नहीं नहीं नहीं, हम तो योगी मोदी जी को ज़्यादा रुख करते हैं, जो सरकार अच्छी तरह चलाता है, जो रुख करते हैं सारे युवकों को, उसको ये अच्छा लगता है. डेवलपमेंट कैसा लगा गुजरात का? गुजरात का अच्छा लगा दिन, काफ़ी अच्छा था. आपको कैसा लगा? मेरे को भी बहुत अच्छा लगा यहाँ रिवर फ्रंट में आके. कैसा लगा क्रूज में आके? बहुत बढ़िया, ऑसम प्लेस, एम्बियंस. आपको कैसा लगा? इट्स नाइस.
अच्छा है, एक्चुअली रिव्यूज़ पढ़ के ही आए थे, काफ़ी अच्छा है। बस एक चीज़ मुझे वो लगी कि उनको थोड़ा टाइम देना चाहिए हमें और एंजॉय करने के लिए, कि चलो थोड़ा ऊपर बैठ जाए, बट दे हैव लिमिटेड टाइम। कहाँ से हो आप? मैं बेसिकली यहीं से हूँ, बट आई एम राइट नाउ लिविंग इन चंडीगढ़ बिकॉज आई गॉट मैरिड देयर। तो आप चंडीगढ़ से हो? आई एम फ्रॉम मलेरकोटला सिटी बट आई हैव शिफ्टेड टू चंडीगढ़ सिटी अराउंड 3 years अगो। कैसा लगा हमारा गुजरात? आप तो गुजराती कुड़ी भी लेके गए हो। दिल लगी कुड़ी गुजरात दी। बहुत ऑसम है प्लेस, काफ़ी अच्छी सिटी है। मतलब अहमदाबाद बहुत डेवलप्ड है। मैं तो ऐसा है कि शादी होने के बाद ही फर्स्ट टाइम मैं अहमदाबाद मैंने विजिट किया, पर मतलब काफ़ी अच्छी प्लेस है इन शॉर्ट। अब इलेक्शन आ रहा है पता है? या आई नो। क्या लगता है कौन बाजी मार जाएगा? कुछ नहीं पता फिर भी मैं तो यही बोलूँगा, मैं चंडीगढ़ से आया हूँ तो ऑब्वियसली कांग्रेस। क्यों कांग्रेस? सब जगह पे तो मतलब बीजेपी बीजेपी कर रहे हैं, तो आप मुझे ये बताइए कि कांग्रेस में आपको ऐसा क्या लग रहा है? आप चंडीगढ़ आएंगे आपको ये लगेगा सब कांग्रेस कांग्रेस कर रहे हैं। इट्स डिपेंड ऑन स्टेट रीजन। अभी यहाँ पे बीजेपी की थोड़े लहर चल रही है, वहाँ पे कांग्रेस की चल रही है। अब सो अब ओवरऑल बेसिस पे इंडिया में कौन आएगा पीएम, वो तो एक बहुत बड़ा सस्पेंस है। हाँ तो अभी आप ये बताइए कि जिस तरह से आपने बोला कि वहाँ पे कांग्रेस कांग्रेस चल रहा है तो यहाँ पे बीजेपी बीजेपी चल रहा है, अभी आपने दोनों जगह को देखी है, चंडीगढ़ भी और गुजरात भी, दोनों जगह में से आपको कहाँ पे विकास ज़्यादा लग रहा है? ऑब्वियसली गुजरात। फिर आप क्या बोलेंगे अभी? सर ऐसा है ना, मैं वर्ड अगर मैं यूज़ करना नहीं चाहता। अरे कर लो कोई बात नहीं। डिस्क्रिमिनेशन भी कह सकते हैं, अगर गवर्नमेंट चाहे तो वहाँ पे भी डेवलपमेंट हो सकती है, राइट? इससे पहले कांग्रेस गवर्नमेंट ही थी, उस टाइम पे कौन सा नहीं डेवलपमेंट हो रही, उस टाइम पे भी तो हो ही रही थी। तो वहाँ पे क्या दिक्कत आ रही है, कहाँ पे कमी रह जाती है? अब देखो अभी रिसेंटली उन्होंने फार्मर्स का जो कॉन्सेप्ट उन्होंने स्टार्ट किया था बेसिकली MSP हटाने के लिए, अगर मिनिमम सेलिंग प्राइस ही हट गया तो फार्मर्स को वो प्राइस ही नहीं मिलेगा बेसिकली। अगर वो प्राइस ही नहीं मिलेगा तो 70% जो पंजाब है और हरियाणा की GDP 70% फार्मर बेस्ड है। अगर वो MSP ही हटा दिया, फार्मर्स ही नहीं रहे, तो GDP मैं भी चाहे बिजनेस कर रहा हूँ चाहे जॉब कर रहा हूँ, मैं अगर किसी भी उसमें सेगमेंट में हूँ ना, मेरे को बिजनेस मिलेगा, ओवरऑल सारा वो ड्रॉप ही जाएगा। डेवलपमेंट तो बहुत दूर की बात है। सो उस अकॉर्डिंग तो मैं BJP को कभी सपोर्ट नहीं करूँगा। तो फिर मान सरकार के बारे में क्या ख्याल है आपका? आम आदमी पार्टी, भगवंत मान की सरकार, उनके बारे में क्या ख्याल है? उनके बारे में उनका अलग ही कॉन्सेप्ट है। अब जैसे इलेक्ट्रिसिटी उन्होंने फ्री कर दी, आई डोंट थिंक सो कि करनी चाहिए थी। अगर वो मतलब इन शॉर्ट जो पैसा डेवलपमेंट में लगना चाहिए वो इलेक्ट्रिसिटी फ्री कर दी उन्होंने, सो मतलब लॉजिक नहीं है उसमें कोई। सो बल्कि उनको ये करना चाहिए, सब्सिडी देनी चाहिए, इंडस्ट्रीज आए पंजाब में ताकि GDP सारी फार्मर बेस्ड और एग्रीकल्चर बेस्ड ना रहे। सो वो पैसा डाइवर्ट वहाँ होना चाहिए था, उसने गलत जगह पर पैसा अपना डाइवर्ट करा है। બીજા બધા તો બહુ બધા છે, બધા બૂમો તો પાડે છે ને, હું ઉભો રહ્યો છું, મને મત આપજો મને મત આપજો, એ તો બધા પાડે, પણ પાડે બધા, પણ ચૂંટા એક જ છે। કામ સારું કર્યું જો કેવું કે કેવી રીતના છે, રિવરફ્રન્ટ છે અમદાવાદમાં કેવી રીતના કામ થયું છે, મત આપવા જશો ને? રિયલ ક્રુઝ લઈને? ક્રુઝ લઈને જવાય? કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો? હા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો? બસ કામગીરી માટે કે જેવી રીતના કામ થયા છે, કેવી રીતના જેવી કે અહીંયા અમદાવાદમાં એવી રીતના કામ થયા, જોરદાર કામ થયું છે, આ કેવી રીતના દુબઈ જેવું વ્યૂ આવે અહીંયા જતી, એટલે ક્રુઝમાં ફરે એટલે દુબઈ હા, એટલે તો ઓબ્વિયસલી તમને કેવું લાગે? હું તો પૂછપૂછ જ કરું છું કે હજુ ક્રુઝ જોયું નથી સરખું, જોઈ લ્યો એક પીરિયડ, જોઈ લ્યો ને પછી પૂરો જોઈ લ્યો તો તમને લાગશે મજા આવે છે ને? બહુ મજા આવે છે। ક્યાંથી આવ્યા? આવવાનું થલતેજ, અમદાવાદના છો? અમદાવાદના, પ્રોપર અમદાવાદ। શું લાગે છે હમણાં ચૂંટણી આવી રહી છે કોણ બાજી મારશે? ગુજરાતમાં તો ક્યાં પૂછવાનો પ્રશ્ન છે, આમ તો ભારતમાં પૂછવાનો પ્રશ્ન નથી, ભાજપ જ મારશે। કેમ ભાજપ જ? મોદી સાહેબનું સુશાસન છે, પછી કોઈ વાત છે નહીં। તો બીજા પણ પક્ષો છે? બીજા પક્ષો એટલે લડવા માટે લડે છે, પણ લડવા માટે લડે છે, બાકી તો મોદી સાહેબ વન વે ચાલશે એવું માનો ને।
પણ શું લાગે છે તમને કે જે રીતે આ બીજા પક્ષો છે, રાહુલ ગાંધી પણ દાવો કરી રહ્યો છે કે મને જો તમે ચૂંટશો તો હું સસ્તું આપીશ, મોંઘવારી ઘટાડીશ, ઇન શોર્ટ શું લાગે તમને? ના ના સાહેબ, સસ્તું એટલે બધું અનબ્રાન્ડેડમાં પડાય જ નહીં. મોદી સાહેબ બ્રાન્ડ કહેવાય, મોંઘું ચાલશે પણ બ્રાન્ડ જોઈએ, સસ્તું નહીં. તો કેજરીવાલ તો મફત આપવાનું કહે છે. મફતવાળી સિસ્ટમમાં તો આપણે પડતા જ નહીં. મફત તો બધું બહુ ખોટું. અત્યારે હાલ મફતવાળા તો તમને ખબર છે ક્યાં છે. એટલે ભાઈ મફત લેવા બાજુ આપણે જેલમાં ભેગું જોડે જવું પડે એવું નહીં કરું. એના કરતાં થોડું મોંઘું ખાવું પણ બ્રાન્ડેડ ખાવું, સારું ખાવું. શું કરો છો તમે, જોબ કે બિઝનેસ? ના, હું ધંધો કરું છું. તો જીડીપી શબ્દ બહુ વખત સાંભળવામાં આવ્યો છે, શું લાગે છે તમને, તમારો શું વિચાર જીડીપીને લઈને? જીડીપી જેમ કે મોદી સાહેબે કીધું છે કે ભાઈ આપણે ત્રીજી અર્થવ્યવસ્થા બનશું, તો મોદી સાહેબની ગેરંટી એટલે પાકી ગેરંટી છે, બનશું જ આપણે. ડાયહાર્ડ ફેન છો મોદી સાહેબના? નહીં, મોદી સાહેબના ડાયહાર્ડ ફેન છે એવું બિલકુલ નથી, પણ જે 10 વર્ષમાં જોયું પછી તો જે વ્યક્તિ જે કર્યું છે એના વખાણ કરવામાં પેલું એ ના હોવું જોઈએ. શું લાગે છે તમને કે ભાજપ પાર્ટી છે, ભાજપ પાર્ટીને લીધે મોદીને વોટ મળે છે કે મોદીના કારણે ભાજપને વોટ મળે છે? નહીં, ભાજપનું એક મોદી સાહેબની એક છબી તો છે જ, પણ એની સાથે સાથે ભાજપનું એક સંગઠન બી પાછળ કામ કરે છે. મોદી સાહેબના લીધે હું કહું 70% છે, પણ 30% બીજો ફાળો અને મહેનત એ કાર્યકર્તાઓનું અને આખી ભાજપની ટીમનો, એટલે બંને ભેગા થઈને કામ કરી રહ્યા છે. પણ મોદી સાહેબનું જે સુશાસન છે એના લીધે ભાજપનો વધારે જલ્દી પિકઅપ અને સારું પિકઅપ મળી એમ. તમારા વિસ્તારમાં કોણ છે ઉમેદવાર? અમારી આવે છે ગાંધીનગર લોકસભા, હું ઘાટલોડિયા વિધાનસભા અને ગાંધીનગર લોકસભા, એટલે અમિતભાઈ શાહ સાહેબ છે. તો પછી સોનલબેનનું શું થશે? અમિતભાઈની સામે આવો પ્રશ્ન ખરેખર ના પૂછવો જોઈએ. સોનલબેન ડિપોઝિટ જમો ગુમાવશે કે નહીં એ પ્રશ્ન કરો તમે. બાકી સોનલબેનનું શું થશે એ તો તમને ખબર, ડિપોઝિટ જશે. અમિતભાઈ એવું કહે છે કે 10 લાખથી વધુની લીડ સાથે જીતવાના છે આ વખતે. બિલકુલ આરામથી, કદાચ ભારતની અંદર સારામાં સારો રેકોર્ડ હશે ગાંધીનગર લોકસભાનો. અબ કી બાર 400 કે પારની વાત કરે છે. બિલકુલ સાચી વાત છે, 400 આરામથી આવશે, થઈ જશે આરામથી. કયા મુદ્દાના આધારે 400 પાર જશે શું લાગે છે? ઘણા બધા મુદ્દા છે. તમે 10 વર્ષનો વિકાસ જુઓ, 10 વર્ષનું સુશાસન. હું તો આપણા ગુજરાતના જેમ કે રામ મંદિર 370 હતો, જનરલ લોકો કહે છે કે એનાથી ફાયદો, પણ એના સિવાય હું આપણે ગુજરાતમાં બેઠા છીએ, ગુજરાત માટે વાત કરીએ તો આપણે જે આ રિવરફ્રન્ટમાં ફરી રહ્યા છે એની પહેલી વાત કરીએ. એના પછી અત્યારે હાલ એક જે બુલેટ ટ્રેન અમદાવાદથી મુંબઈનું છે એ ગણો, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ગણો, એવા ઘણા બધા હાઈસ્પીડ રેલ કોરિડોર ગણો, આટલા બધા વિકાસલક્ષી જે કાર્યો થઈ રહ્યા છે એનો લાભ ક્યાંક ને ક્યાંક તો પ્રજાને જ થવાનો છે ને. અને જ્યારે આજ આ ફરી રહ્યા છે, હમણાં જ હમણાં કોઈ અહીંયા કહેતું હતું કે ભાઈ લંડન જેવી વાઇફ સહી રહી છે આ સાબરમતીમાં, તો લંડન જો અહીં બનાવી દીધું હોય તો આનાથી મોટું શું જોઈએ? અમારા જોડા જે અમારા બે મિત્રો આવેલા છે એ અમેરિકાથી આવેલા છે, એવું કહે છે કે ભાઈ અમેરિકામાં આવું નથી એમ. આટલા વખાણ થયા એટલે બહુ પૂરું થઈ ગયું, આનાથી વધારે બીજું શું જોઈએ આપણે? શું કરે છે ભાઈ બંધુ? હું તો અત્યારે બીકોમ કરું છું. પછી શું પ્લાનિંગ? પછી એમ તો બિઝનેસનો જ પ્લાન છે, અંકા તો પછી જોબ બીકોમ થ્રુ. કે કેમ નોકરી નહીં? એટલે જોબ જ ને બીકોમ થ્રુ, એના પછી કાં તો ભાઈ માસ્ટર મળી જશે. હા, એના પછી માસ્ટર્સ આપણે કરીશું ને એમબીએ કરીને. પછી શું લાગે છે ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમ કેવી લાગે છે? ઠીક છે, એટલી બધી સારી હું ના કહી શકું, કારણ કે મેં ફોરેનની જે પણ જેટલી પણ જોઈ એના પૂરતી મને આ જે વસ્તુ લાગ્યું કે એટલી સારી નથી. શું ચેન્જીસ કરવા જોઈએ એજ્યુકેશન સિસ્ટમમાં? એ છે કે જો હું અત્યારે બીકોમ કરી રહ્યો છું, કોલેજમાં છું, ગુજરાત યુનિવર્સિટીનું જે મારે અત્યારે આ લાગે એની અંદર એવું છે કે ભાઈ મારે જેટલા પેજીસ પર માર્ક્સ મળે છે મને, કે કોઈ બી 5 માર્કનો કે 6 માર્કનો કે 10 માર્કનો ક્વેશ્ચન પૂછે તો એના પર એવું ના હોય કે ભાઈ તમે મુદ્દો લખીને આવ્યા તો તમને માર્ક્સ મળે, ટેક્સ્ટબુકનું છાપીને પણ આવી જાઓ તો પણ તમને ફૂલ માર્ક્સ ના આપે. એટલે ક્વોલિટીથી મતલબ નથી, ક્વોન્ટિટીથી મતલબ છે. તમે ગુજરાત યુનિવર્સિટીનું જે પણ ચેકિંગ પણ જોશો પેપર ચેકિંગ, એની અંદર પણ એ લોકો એવી રીતના ચેક કરે કે ભાઈ આને 5 પેજ લખ્યા છે 10 માર્કના ક્વેશ્ચનમાં તો જ એને એમાંથી 6 માર્ક આપી દે, ટક તડાતડ એ લોકો ટીક જ કરતા હોય છે, વાંચતા અંદર કંઈ જ નહીં, પેપર જ ફેરવે છે એ લોકો. ચૂંટણી આવી રહી છે ખ્યાલ છે? હા. શું લાગે છે કોણ બાજી મારશે? ભાજપ ઓલવેઝ. કેમ ભાજપ? એ જ આવશે, મોદી છે. હા. શું લાગે છે તમને? ભાજપ. કેમ ભાજપ? મોદીનું કામ સારું છે. બીજા સારું કામ નહીં કરે હજી સુધી તો મોદીનું દેખાય છે સારું. એટલા મોટા થયા ત્યાં સુધી તો અમે નહીં જોયું મોદીનું બધું સારું છે એમ. તો કોંગ્રેસ તો એવું કહે છે કે આ મોદી અત્યારે જે કામ કરે છે એ બધા કામના પાયા તો અમે જ નાખેલા. તો પછી પૂરું કેમ ના થયું? આગળ પૂરું કેમ થયું નહીં તો એમ?
ચાન્સ તો એમનો ભી હતો જ ને. પાયા નાખવાથી કઈ મતલબ નથી, આગળ ઊભું કરવાની ભી જરૂર પડે છે. રિવર ફ્રન્ટ ભી આ મોદીના આ પછી જ થયું છે, એ ભી એમ ખાલી બંજર જ હતી આ જગ્યા ભી. મહિલાઓને એવા કયા મુદ્દા છે શું લાગે તમને કે જેના પર સરકારે ધ્યાન આપવું જોઈએ? સરકાર ઓલરેડી આપી દીધા છે એમને મહિલાઓ સુરક્ષા માટે, કંઈ બી પ્રોબ્લેમ હોય તો હેલ્પલાઇન બધા આપેલા છે નંબર્સ, કે કોલ કરો એટલે અડધી રાતે 10-6માં આવી જાય એમ ગાડી, પોલીસવાળા બી આવી જાય. અડધી રાતે બી અત્યારે અમે ગમે ત્યારે બી નીકળીએ તો બી કોઈ પ્રોબ્લેમ એવો થતો નથી. સારી રીતે પોલીસો બી ઊભા હોય છે, સુરક્ષા બી આપેલી હોય છે, એટલે વાંધો નથી આવતો કશો. તમે ફરી શકીએ છીએ ગમે ત્યારે, લેટ નાઇટ બી ફરી શકીએ છીએ એમ. તમારા વિસ્તારમાં કોણ છે ઉમેદવાર? અમિત શાહ. શું લાગે છે? આઈ જશે નક્કી? 100% પૂછવાનું જ ના એ જાય. તો પીએમ ફેસમાં મોદી પછી કોને જુઓ છો? અમિત શાહ. બધા એવું કહે છે કે અમિત શાહ તો ચાણક્ય છે એટલે એ સરકાર બનાવે, પોતે ના બને. બધાના અલગ અલગ વિચાર હોય ને, એ તો એમને ખબર હોય. તમારે કોને બનાવવું છે? અમિત શાહ બને તો સારું. અમિત શાહ યા ભૂપેન્દ્ર પટેલ. એટલે સીએમ ને પીએમ બનાવી દેવું છે? હા, મોદી બી સીએમ જ હતા ને, એમાંથી જ પીએમ થયા ને. ટ્રુ. તમારા ઘરવાળાને ટિકિટ આપી દેજો. ચાલી જશે. હા, 100% ઘરે નહીં આવે પણ એ તો હવે એવું રહેવાનું. દેશ માટે કરે છે તો પછી તો બલિદાન તો થોડુંક આપવું પડે ને. તો શું કરવું છે, બનાવી દઈએ પછી ફાઇનલ? હા. કેવું લાગ્યું? મને અહીંયા આવીને બહુ સરસ લાગ્યું. અહીંયા આવીને મતલબ બહારથી આવ્યા છો? હા, હું બહારથી આવી છું, યુએસથી આવી છું, અને સ્પેશિયલ વોટિંગ કરવા માટે હું અહીંયા આવી છું. યુએસથી સ્પેશિયલ વોટ આપવા માટે? કેમ સ્પેશિયલ આમ વોટ આપવા માટે? એટલે હું એવું ઈચ્છું છું કે આપણા યુવાનોને અહીંના ઇન્ડિયાના કે વધુ ને વધુ રોજગારી મળે અને આપણા યુવાનોને બહાર ના જવું પડે, એટલે હું એવું ઈચ્છું છું કે આપણે અહીંયા વધુ ને વધુ રોજગારી મળે. તો પછી તમને યુએસ અને ભારત શું ફરક લાગે છે? મને ભારતમાં વધારે ગમે. તો પછી યુએસમાં કેમ છો? યુએસમાં મારી ડોટરને લીધે છું. અત્યારે ચૂંટણીમાં કોણ બાજી મારશે શું લાગે છે? નમો. કેમ નમો? નરેન્દ્ર મોદી. દેશની માટી યાદ આવે છે ત્યાં પણ? બહુ યાદ આવે છે. શું લાગે છે આ તમારો એક મત કોને જીતાડશે? મારો એક મત એટલો કિંમતી છે કે નરેન્દ્ર મોદીને જીતાડશે. તો આ છે ભારતનું ભવિષ્ય, આજનો યુવા વર્ગ ક્રૂઝની મજા માણવા આવ્યો છે, સાથે સાથે જે ઇલેક્શન આવી રહ્યું છે તેની તમામે તમામ અપડેટ્સ પણ તેમની પાસે છે, તેમને તમામે તમામ બાબતો પણ ખ્યાલ છે. અને યુવાઓની જે સમસ્યા છે એ સમસ્યાને બહુ જ સારી રીતે વાચા પણ આપી રહ્યા છે અને એટલો જ રસ પણ લઈ રહ્યા છે. તો આજે બસ આટલું જ, આવતીકાલે ફરીથી મળીશું અન્ય યુવા વર્ગ સાથે.